હેલો ડિયર સ્ટુડન્ટ, હરિઓમ. આજનો આપણો વિષય છે ગણિત ધોરણ 8 પ્રકરણ 1 સમમેય સંખ્યાઓ. આ આપણા પ્રથમ સત્રનો પ્રથમ વિડિયો છે, બરાબર. શાળાની શરૂઆત થઈ ત્યારે હવે તમારે આવી રીતે જ ઓનલાઈન ભણવાનું છે. એમાં આપણે પ્રકરણ 1 શીખીશું, પહેલાં સમમેય સંખ્યાઓ. તમે સંખ્યાઓ વિશે પહેલાં ધોરણથી ગણિતમાં ભણતા આવો છો, એમાં અલગ અલગ પ્રકારની સંખ્યાઓ શીખો છો. તમે ધોરણ 6-7માં પણ સમમેય સંખ્યાઓ વિશે થોડી ઘણી માહિતી મેળવી ચૂક્યા છો. આપણે આ પ્રકરણમાં સમમેય સંખ્યાઓ, એમાં પણ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, અલગ અલગ ગુણધર્મ, એની માહિતી આ પ્રકરણમાં મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષય એવો છે કે તમે બીજા વિષયમાં વાંચીને મહેનત કરો તો તમને આવડી જાય, પણ ગણિત વિષય એવો છે કે તમારે એમાં જે પોઈન્ટ હોય પહેલાં સમજવો પડે, ત્યારબાદ એના દાખલા તમે નિયમિત રીતે ગણતા રહો, એના એ જ દાખલાની પ્રેક્ટિસ કરતા રહો વારંવાર, તો તમને સરળતાથી દાખલા આવડી જાય. પરંતુ જો તમે જોશો, વિડીયો જોશો, ખાલી ચોપડીમાં દાખલા જોશો, ગણશો નહીં, તો તમને નહીં આવડે. તો તમારે શું કરવાનું છે કે નોટ કે ચોપડો, આઠમા ધોરણમાં છો તો ચોપડો બનાવો તો વધારે સારું, નોટ હોય તો પણ કંઈ વાંધો નહીં. એમાં જે હું તમને સમજૂતી સમજાવું છું એનું પોઈન્ટ તમે નોટમાં લખો, જે દાખલા ગણાવું છું એ પણ તમે નોટમાં લખજો કે ચોપડામાં લખજો, જેથી તમને ઘરે પુનરાવર્તન કરવામાં સરળતા રહે દાખલા ગણવામાં. તો આપણે શરૂઆત કરીશું સમમેય સંખ્યાઓ. બધા પાસે પાઠ્યપુસ્તક હશે. હવે એમાં પ્રસ્તાવના જુઓ કે ઉદાહરણ આપ્યું છે. ગણિતશાસ્ત્રમાં આપણે સુરેખ સાદા સમીકરણને વારંવાર ઉકેલીએ છીએ. ઉદાહરણ તરીકે સમીકરણ x+2=13 છે. હવે સમીકરણ 1 આપ્યું છે, બરાબર. પછી સમીકરણ 1માં x=11 મૂકીએ તો સમીકરણનો ઉકેલ મળે છે, કેમ કે x કિંમત 11 મૂકતા સમીકરણનું સમાધાન થાય છે. આમ સમીકરણનો ઉકેલ 11 એ પ્રાકૃતિક સંખ્યા છે. કેવી સંખ્યા છે? પ્રાકૃતિક. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ધોરણના સમીકરણનો ઉકેલ એવું 6ઠા ધોરણમાં 7ઠા ધોરણમાં આવે છે કે સમીકરણ ઉકેલો, એના જવાબ આપેલા હોય કૌંસમાં, એમાંથી x કિંમત આ હશે કે આ હશે એવું તમારે લખવાનું હોય, તો તમે ગણતરી કરો તો તમને ખબર પડે. અહીંયા કીધું છે x+2=30. હવે આ સમીકરણ 1 છે. હવે એમ કીધું છે x=11 મૂકો, એવું તો x=11 મૂકે તો 11+2 કેટલા થાય? 13. અને આ બાજુ પણ 13. તો આ 11 એ શું છે? તો સમીકરણનો ઉકેલ છે. એક એવી સંખ્યા કહેવાય પ્રાકૃતિક સંખ્યા. પછી બીજું એક છે કે x+5=5. હવે x અને આ 5 આ બાજુ લીધી -5, તો શું થશે? x=0. હવે આ 0 છે એ કેવી સંખ્યા કહેવાશે? તે પૂર્ણ સંખ્યા છે 0. હવે અહીંયા સમીકરણોની વાત આપેલી છે કે બીજા કેટલાક સમીકરણો ઉકેલવા માટે 0 છે એ સંખ્યા પૂરતી નથી, બરાબર. એમાં x+18=5 આપ્યા છે, તો એમાં જુઓ કે સમીકરણ 3ના ઉકેલ માટે -13 સંખ્યાની જરૂર પડે છે. આમ આ બાબત આપણને પૂર્ણાંક સંખ્યા એટલે કે ધન અને ઋણ સંખ્યા તરફ દોરી જાય છે. x+18=5, તો કેટલા મૂકીએ તો 5 આવે x=, તો x=-13 મૂકીએ ત્યારે સામેની સાઈડ જે x-13, મતલબ કે 13-13+18, તો કેટલા થશે? જવાબ 5 વધશે, તો આ બાજુ 5, એટલે એનો ઉકેલ એ છે. તો પહેલાં જોયું કે પ્રાકૃતિક સંખ્યા, પછી પૂર્ણ સંખ્યા જોઈ શૂન્યવાળી, ત્યારબાદ -13 આપણે મૂક્યા, તો માઇનસ સંખ્યાની જરૂર પડી એ પૂર્ણાંક સંખ્યા છે, જેમાં ધન અને ઋણ બંને આવી જાય. તો પહેલાં તમને સમજાવીશ. પછી બીજું એક સમીકરણ આપ્યું છે 2x+3, પછી 5x+7=0. હવે 2x+3 હોય વિદ્યાર્થી મિત્રો, તો x=3 ઉપર હશે, આ 2 ક્યાં જાય? છેદમાં. તો આ જે સંખ્યા મળી આપણને એ કેવી સંખ્યા કહેવાય? સમમેય સંખ્યા. આ 3 અંશ છે અને આ 2 છેદ છે, તો આ છે
સમજાવું છું તમે તમારી નોટબુકમાં લખજો તો સૌ પ્રથમ જોઈએ પ્રાકૃતિક સંખ્યાઓ હવે આપણે જોશું તો ત્યારબાદ તેની સંજ્ઞા કઈ તો એને દર્શાવવાનો જે સંકેત હોય બરાબર એ n છે પ્રાકૃતિક સંખ્યા એટલે કે નેચરલ નંબર્સ તો સંકેત n હવે આગળ વાત કરીએ પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યા એટલે હોલ નંબર્સ એમાં આપણે જોઈએ કે 0 1 2 3 4 આમાં 0 નથી અહીંયા છે 0 1 2 3 4 એ પૂર્ણ સંખ્યા છે એનો સંકેત W છે આ બે સંખ્યાની વાત થઈ હવે આપણે આગળ જોઈશું પૂર્ણાંકોને કહેવાય તો તમે નોટબુકમાં લખજો ऋण पूर्णांक शून्य અને ધન પૂર્ણાંકો મળીને યાદ રાખજો ऋण पूर्णांक ધન સંખ્યા અને શૂન્ય અને ऋण ધન અને શૂન્ય એ ભેગા મળી અને શું બનાવે છે પૂર્ણાંકો બને છે એમાં મળીને પૂર્ણાંકો બને છે પૂર્ણાંકોનો દર્શાવવાનો સંકેત વિદ્યાર્થી મિત્રો ઝેડ છે ઇન્ટેગર્સ હવે વાત કરીએ સમમેય સંખ્યા કે પૂર્ણાંકોની સાથે ઋણ અપૂર્ણાંક અને ધન અપૂર્ણાંકો લેતા સમમેય સંખ્યાઓ બને છે ऋण अपूर्णांक અને ધન અપૂર્ણાંક
લેતા અને એનો સંકેત ક્યુ છે બરાબર યાદ રાખજો રેશનલ નંબર્સ હવે વાત કરીએ આગળ તો તમે પાઠ્યપુસ્તકમાં પેજ ફેરવશો એટલે પાછળ આવશે સમય સંખ્યાઓના ગુણધર્મો વિદ્યાર્થી મિત્રો સમય સંખ્યાઓના ગુણધર્મોમાં તમારે સંવૃત્તાનો ગુણધર્મ પછી ક્રમનો ગુણધર્મ જૂથનો ગુણધર્મ શીખવાનો છે તમારે યાદ રાખવાનું છે સંવૃત્તાનો ક્રમનો અને જૂથનો ગુણધર્મ તો હું તમને પહેલા સંવૃત્તાનો ગુણધર્મ સમજાવીશ પાઠ્યપુસ્તક સાથે રાખજો જેથી તમને વધારે ખબર પડશે હવે એમાં સૌપ્રથમ પહેલા છે પૂર્ણ સંખ્યા માટે વિદ્યાર્થી મિત્રો એમાં એક્સમુક સાથે રાખજો તો ખબર પડશે હવે જુઓ કે સરવાળો કઈ કઈ ક્રિયા માટેની વાત છે પૂર્ણ સંખ્યામાં પૂર્ણ સંખ્યા તમારે યાદ રાખવાની કે કઈ કઈ પૂર્ણ સંખ્યા કહેવાય વિદ્યાર્થી મિત્રો તો ફરીથી યાદ કરાવું 0 1 2 3 4 અને બધી આગળની સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય હવે સરવાળામાં વાત છે કે 0 વત્તા 5 બરાબર 5 રાઈટ હું તમને સમજૂતી આપું સરવાળો હવે 0 વત્તા 5 બરાબર કેટલા થાય 5 થશે ત્યારબાદ 4 વત્તા 7 તો 4 વત્તા 7 સરવાળો કરો કેટલા થશે 11 બરાબર તો આવી રીતે એવું કહે છે કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યા હોય a અને b તો a વત્તા b પૂર્ણ સંખ્યા જ મળે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો પૂર્ણ સંખ્યા જ મળે છે તો સરવાળાની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત્ત છે યાદ રાખજો પૂર્ણ સંખ્યા સંવૃત્ત એટલે કે આમાં સંવૃત્તાનો જે ગુણધર્મ છે એનું પાલન થાય છે ત્યારબાદ વાત કરીએ બાદ બાકીની હવે 5 માઇનસ 7 માઇનસ 2 હવે આ માઇનસ 2 છે વિદ્યાર્થી મિત્રો એ પૂર્ણ સંખ્યા નથી એટલે બાદબાકીની જે ક્રિયા છે એના માટે જો ધન સંખ્યા હોય તો ચાલે માઇનસ સંખ્યા છે અહીંયા એટલે બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યા સંવૃત્ત નથી ત્યારબાદ આગળ ગુણાકાર હવે જો કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર 0 ગુણ્યા 4 ઇઝ ઇક્વલ ટુ 0 તો 0 એ કેવી સંખ્યા છે પૂર્ણ સંખ્યા છે ત્યારબાદ 8 વત્તા 3 ગુણાકાર કરો 8 તરી
24 તો એ પણ કેવી સંખ્યા છે પૂર્ણ સંખ્યા ઉદાહરણ પાઠ્યપુસ્તકમાં પણ આપ્યા છે કે 3 × 7 0 × 3 તો એમાં જવાબમાં પણ શું આવશે પૂર્ણ સંખ્યા તો જે ક્રિયામાં જવાબમાં પૂર્ણ સંખ્યા આવે બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર અહીંયા પૂર્ણ સંખ્યા જ મળે છે તો આ શું થશે કે ગુણાકાર ક્રિયામાં બે પૂર્ણ સંખ્યા સમૂહ છે એટલે કે આમાં શું થાય સમૂહતાના ગુણધર્મનું પાલન થાય છે હવે વાત કરીએ ભાગાકાર વિદ્યાર્થી મિત્રો હું તમને એક ભાગાકાર પાઠ્યપુસ્તક પ્રમાણે સમજાવીશ 5/8 = 5/8 તો 5/8 એ કેવી સંખ્યા કહેવાય સમય સંખ્યા આ પૂર્ણ સંખ્યા નથી બરાબર ને બે પૂર્ણ સંખ્યાઓનો ભાગાકાર એ પૂર્ણ સંખ્યા મળતો નથી એટલા માટે આ જે ભાગાકારની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ છે સમૂહ નથી આમાં પાલન થતું નથી આ ગુણધર્મનું તો તમારે આવી રીતે સમજવાનું છે અને પછી ગણતરી કરવાનું આ આપણો પહેલો નિયમ હવે સમૂહ માટે પૂર્ણ સંખ્યા માટે હવે વાત કરીએ પૂર્ણાંક સંખ્યાઓ અને ત્યારબાદ સમય સંખ્યા આવી જ રીતે પૂર્ણાંક સંખ્યા વિશે સમજાવું તમને હવે જુઓ સરવાળો આપ્યો છે પાઠ્યપુસ્તક જોડે રાખજો 6 + 5 બરાબર -6 + 5 બરાબર -1 તો એ કેવી સંખ્યા કહેવાય પૂર્ણાંક સંખ્યા આમાં માઇનસ અને પ્લસ બંને સંખ્યા આવે પૂર્ણાંકમાં ધન અપૂર્ણાંક ઋણ અપૂર્ણાંક અને શૂન્ય ત્રણેય ભેગી મળીને પૂર્ણાંક સંખ્યા બન્યા છે તો અહીંયા -6 + 5 = -1 આ કેવી છે પૂર્ણાંક સંખ્યા તો સરવાળાની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી કહેવાય સમૂહ છે હવે વાત કરીએ બાદબાકીની તો બાદબાકી માટે ઉદાહરણ આપ્યું છે કે 7 - 5 = 2 બરાબર ને 7 માંથી 5 બાદ કરો તો 2 એ પૂર્ણાંક સંખ્યા છે ત્યારબાદ 5 - 7 તો 5 - 7 કરીએ આપણે તો -2 જવાબ આવે એવી રીતે આપણે શું કરીએ કે જ્યારે બાદબાકી કરીએ તો જવાબ આપણને પૂર્ણાંક સંખ્યા મળે તો બાદબાકીની ક્રિયા માટે જ્યારે જવાબ પૂર્ણાંક સંખ્યા મળે છે તો એ ક્રિયા માટે કેવું કહેવાશે સમૂહ છે બાદબાકીની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે સમૂહ છે ઉદાહરણ આપ્યું છે કે 5 - 7 = -2 કેવી સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા હવે આગળ વાત કરીએ ગુણાકાર ગુણાકાર માટે વિદ્યાર્થી મિત્રો જો એક ઉદાહરણ આપ્યું છે 8 × 5 × 8 = 40 એવી જ રીતે બીજું ઉદાહરણ છે -5 × 8 એમાં પણ શું આવશે તો -40 ત્યારબાદ -5 - 8 = 40 તો આ બધી સંખ્યા કેવી કહેવાય પૂર્ણાંક છે બરાબર ધન અને ઋણ મળે છે આપણને તે કેવી કહેવાય પૂર્ણાંક સંખ્યા એટલે પૂર્ણાંકો કેવા છે ગુણાકાર માટે પણ સમૂહ છે હવે વાત કરીએ ભાગાકારની તો 5/8 = 5/8 ભાગાકાર કરીએ તો શું આ પૂર્ણાંક સંખ્યા
છે ના વિદ્યાર્થી મિત્રો આ પૂર્ણાંક સંખ્યા નથી સમય સંખ્યા છે એટલે ભાગાકારની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યા સમૃદ્ધ નથી હવે આગળ જોઈએ સમય સંખ્યાઓ માટે નિયમ સમૃદ્ધતા હવે જો સમય સંખ્યા એટલે શું વિદ્યાર્થી મિત્રો તો જે સંખ્યાને આપણે જાણીએ છીએ p અને q એટલે કે અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય બરાબર એની સંખ્યાને કહેવાય સમય સંખ્યા હવે ઉદાહરણ આપેલું છે -p તૃતીયાંશ ષષ્ઠમાંશ એ બધી સમય સંખ્યાઓ છે બરાબર પછી નીચે જુઓ કે બે સમય સંખ્યાઓનો સરવાળો કઈ રીતે થાય છે તે જુઓ ઉદાહરણ આપ્યું છે સરવાળા માટે આવા દાખલા પણ તમે ગણીને આવ્યા છો નાના ધોરણમાં 3 અષ્ટમાંશ - વત્તા 5 સપ્તમાંશ ટેક્સ્ટબુકમાં ઉદાહરણ છે હવે આમાં શું કરવું પડે તો નીચેથી લસાઅ લેવો પડે બરાબર ને અને 3 ને 7 વડે ગુણવા પડે 8 ને કેટલા વડે ગુણવા પડે 5 વડે ગુણવા પડે તો 7 તરી 21 તા 8 પંચા 40 અને છેદમાં 7 થા 56 બરાબર તમારા પાઠ્યપુસ્તકમાં જોજો હવે 21 માંથી 40 બાદ કરો એટલે માઈનસ 19 અને છેદમાં 56 આ જવાબ આવ્યો તો આજે જવાબ આવે સમય સંખ્યા છે હા બરાબર અંશ અને છેદ સ્વરૂપે સંખ્યા છે એટલે સમય સંખ્યા કહેવાય આ સરવાળાની વાત કરી તો સરવાળા માટે સમય સંખ્યા કેવી કે સમૃદ્ધ છે હવે વાત કરી આગળ બાદ બાકીની તો પહેલું ઉદાહરણ આપ્યું છે માઇનસ 5 સપ્તમાંશ માઇનસ 2 તૃતીયાંશ અને એ પણ કેવી છે સમય સંખ્યા છે જવાબ આપણને સમય સંખ્યા મળે છે તૃતીયાંશ છે રાઈટ હવે તમારે શું કરવું પડે અહીંયા કે 5 ને 3 વડે ગુણવા પડે અને 7 ને કેટલા વડે ગુણવા પડે 2 વડે ગુણવા પડે અને લસાઅ લેવો પડે 7 તરી 21 ગણતરી તો તમને આવડતી જ હશે માઇનસ 5 ગુણ્યા 3 માઇનસ 2 ગુણ્યા 7 અને છેદમાં 21 5 તરી 15 છેદમાં હવે કરીશું જવાબ આવે માઇનસ 29 છેદમાં 21 તો આ કેવી સંખ્યા છે સમય વિદ્યાર્થી મિત્રો બાદબાકીની જે ક્રિયા છે સમય સંખ્યા એમાં પણ શું છે સમૃદ્ધ છે એવી જ રીતે આગળ જોઈએ ગુણાકાર તો ગુણાકારમાં પણ તમે જો ઉદાહરણ આપેલા છે કે 3 સપ્તમાંશ ગુણ્યા 2 પંચમાંશ તો 3 ગુણ્યા 7 3 ગુણ્યા 2 6 અને 7 ગુણ્યા 5 6 અને નીચે 35 તો બંનેનો ગુણાકાર બે સમય સંખ્યાઓનો ગુણાકાર પણ સમય સંખ્યા જ મળે છે તો એ શું કહેવાશે કે સમૃદ્ધ છે સમય સંખ્યાઓ હવે વાત કરીએ ભાગાકારની તો ભાગાકારની ક્રિયાઓ માટે સમય સંખ્યાઓ સમૃદ્ધ છે પણ શૂન્ય હોય જ્યારે વિદ્યાર્થી મિત્રો ત્યારે શૂન્યને અપવાદ ગણીએ તો શૂન્ય માટે ભાગાકારની ક્રિયાઓ સમય સંખ્યા માટે સમૃદ્ધ નથી પણ જો શૂન્યને ના ગણીએ તો બીજી સંખ્યાઓ છે એના માટે કેવી છે સમૃદ્ધ છે
એટલું યાદ રાખજો. તો આ વિડિયોમાં તમે શીખ્યા સમેશ સંખ્યા, પૂર્ણાંકો, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, ત્યારબાદ સમૃદ્ધતાનો ગુણધર્મ. તો તમે પોઈન્ટ્સ જે નોટબુક પર લખવાના હોય લખજો, અને પાઠ્યપુસ્તકમાં ઉદાહરણના દાખલા આવે છે એ ગણજો, જેથી અને ઘડિયા ખાસ આવડવા જોઈએ. આમ તો આઠમા ધોરણમાં આવી ગયા એટલે ઘડિયા આવડતા જ હશે, તો પણ તૈયારી કરજો. થેન્ક યુ.